આણંદ જિલ્લામાં રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલની અધ્યક્ષતામાં પૂર્ણા યોજના અંતર્ગત પોષણ ઉડાન 2026 કાર્યક્રમ યોજાયો હતો। મહિલા અને બાળ વિકાસ વિભાગ, વડોદરા ઝોન તથા ICDS શાખા આણંદના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં સ્વસ્થ નારી સશક્ત પરિવારના સંકલ્પને સાકાર કરવા માટે કિશોરીઓને સ્વાસ્થ્યવર્ધક ખોરાકની માહિતી અપાઈ હતી। કાર્યક્રમના ભાગરૂપે યોજાયેલ પતંગ ડિઝાઇન સ્પર્ધા, લીંબુ ચમચી, સંગીત ખુરશી અને કોથળા દોડ જેવી વિવિધ સ્પર્ધામાં વિજેતા થયેલ કિશોરીઓને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી। બાળકથી લઈ અને તરુણાવસ્થાથી લઈ અને સ્ત્રી બને ત્યાં સુધી પોષણની ચિંતા કરે, એને પોતાના સપનાનું ઉડાન કઈ રીતે થાય, તંદુરસ્ત બાળકી બને, તંદુરસ્ત મહિલા બને, એના માટે આ યોજનાની શરૂઆત માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાનથી થઈ રહી છે।